गुजरात में कोरोना नवा 1681 केस, 18 ना मौत, 4721 दर्दी डिस्चार्ज। राज्य में हवे मात्र 496 दर्दी ज वेंटिलेटर पर। जीपीएससी ने मुलतवी परीक्षा की तारीख जाहिर, 13 जून थी लेवाश परीक्षा, 20 जूने आरएफओ प्रीलिम्स पहली और 8 ऑगस्ट डीवाईएसओ और एसआईएसटीआई की परीक्षा। राजकोट में म्यूकोरमाइकोसिस राज्यव्यापी कौभांड पर्दाफाश, 14 की धरपकड़, 350 इंजेक्शन 6000 में वेचता था। सुमूल डेरी पशुपालकों ने किलो फैटे 86 रूपया बोनस अपाश, 227 करोड़ बोनस पशुपालकों ने चुकवाशे। पावागढ़ महाकाली माताजी मंदिर 10 जून सुधी रहेशे बंद, तो शामलाजी मंदिर 4 जून बाद खुलशे। अने आवतीकालथी 4 दिवस सौराष्ट्र दक्षिण गुजरात में वरसाद की आगाही, राजकोट में 3 अने 4 जून पड़शे वरसाद। नमस्कार, आप जो रहा मंतव्य न्यूज, हूँ जागृति, हाजर छु आपनी समक्ष लईने सीधो संवाद। जयरे एक माता पिता पोताना संतान ने मीठा सपना जोवड़ावीने तेवोनु उच्च शिक्षण प्रदान करावीने तेवोने पगभर थता जोवा मांगता होय छे आ मीठा सपना, परंतु कोरोना नी आ महामारी दरमियान आ मीठा सपना पण आजे कड़वा बनी रहा छे। कारण के वधु एक वक्त फी रूपी फेण नो फूंफाड़ो जोवा मळी रह्यो छे अने शाळाओए फी नी उघराणी शुरू करी नाखी छे। त्यारे आजे संवाद करीशुं फरी उठ्यो फी नो फूंफाड़ो। शैक्षणिक सत्र की शुरुआत थतानी साथे ज विविध शाळाओ द्वारा वालीओ ने फरमान करवामां आवतुं होय छे के भाई तमे आवो शाळा में फी भरीने जाओ, जो तमे आ निश्चित समय मर्यादा नी अंदर शाळा में फी नहीं भरो तो एडमिशन रद्द थई शके छे, तमारा बाळक ने ऑनलाइन क्लास में बेसवा देवामां नहीं आवे। एटले के कोरोना नी आर्थिक संकड़ामण में माणस ऑलरेडी बोझा हेठळ छे, त्यां वधु एक वखत पोताना बाळक नी चिंता ने कारणे माणस बमणो मार सहन करतो रही रह्यो छे। वधु एक वखत शैक्षणिक सत्र की शुरुआत थवानी साथे ज हवे शाळा संचालकों पोते पण मानवता नेवे मूकीने आज प्रकारनी पठाणी उघराणी में आवी चुक्या छे। त्यारे आजे आपणे वात करवा जई रह्या छे वधु एक वखत फीनी मामले में जे फूंफाळो मारवामां आवी रह्यो छे तेने लईने आपणी साथे आ समग्र विषय वस्तु उपर चर्चा करवा स्टूडियो में हाजर छे डॉक्टर वाचिनी भट्ट वाली छे। डॉक्टर वाचिनी, स्वागत आपनुं मंतव्य न्यूजना स्टूडियो में। जागृति डॉक्टर वाचिनी, जयरे अपने एक वाली तरीके विचारता हो तरह आ खूब संवेदनशील मुद्दों बनी जो हो, कारण के समग्र विश्व हाल तो कोरोना की महामारी जजूमी रो कहवा कि एक सांधो त्यार तूटे, एट्ले कि आमदनी अठन्नी खर्चा रूपया, एट्ले कि जेटली कमाणी नहीं थती एनी सामे एटली ज अत्यारे तो आपणी पासे खर्चा एकत्रित थवा लाग्या छे, उभा थवा लाग्या छे, अने एमां पाछी शाळा संचालकोनी आवा प्रकारनी मनमानी अने अत्यारथी ज वालीओना मोबाइलमां एक मेसेज रणकતો થઈ ગયો છે ફી ભરોનો। चोक्कस जागृति, आ मुद्दो खरेखर एनी पर चर्चा मांगी लेवो मुद्दो छे। आई थिंक आ पहला पण आपणे जे छे फीना मुद्दे मंतव्य न्यूज चेनले हमेशा जे छे पोतानो अवाज जे छे उठाव्यो छे वालीना पक्षे रहीने, एटले सौथी पहेला तो मंतव्य न्यूज चेनलनो खूब खूब आभार के आवा सेंसिटिव मुद्दाओ जे छे, सामाजिक इश्यू जे छे एनी पर अवाज उठाववा माटे मंतव्य न्यूज चेनल जे छे हमेशा पहल करे छे। हवे जागृति, आ मुद्दामां पहेला पण मैं कह्युं हतुं ने हवे फरीथी पण कहीश के कोविडनी महामारी लगभग जे 1.5 वर्षथी चाली रही छे एमां घणा खरा, हूँ पण एक पोते शिक्षक छू एटले स्टूडेंट्स जे छे एमना संपर्क में छू अने एक वाली पण छू, राइट। तो स्टूडेंट्स साथे बातचीत करता पण घणी वखत एवुं जाणवा मळ्युं छे के मोटा भागना फेमिलीज जे छे एमने आर्थिक रीते क्यांक ने क्यांक जे छे छेल्ला 1.25 वर्षमां जे छे पछड़ाट 100% जागृति जे छे अनुभवामां आव्यो छे, अने एनी सामे तमारुं बाळक जे छे कोईपण प्राइवेट स्कूलमां के प्राइवेट कॉलेज में जो अभ्यास करतु होय तो फीना मुद्दे जे छे थोड़ुक वधु पड़तु कड़काई भर्यु जे छे वलण जे छे क्यांक ने क्यांक जोवा मळतु होय छे, अने ए वखते जे छे मां बापनी आर्थिक परिस्थिति ने ध्यान में राखी अने आ मुद्दो चर्चो जे छे खूब ज अघरो बनी जाय छे। कारण के दरेकना घर में मैं जोयु छे के कदाच फेक्टरीज में तमे नहीं मानो के एक स्टूडेंट जे छे एना फाधर जे छे फेक्टरी में काम करता था, कोविड की महामारी कारण बिल्कुल ज फेक्टरी में एम्प्लॉइज ने ना पाड़ी दीधी के हवे तमारे नथी आवानुं, अने पछी ए लोकोनी सैलरी पण ए प्रमाणे आपवामां आवे छे के तमे नथी आवता एटले सैलरी, तो ए लोको
લોકોને ઘણી વખત એવું થાય છે કે ઘર ચલાવવા માટે પણ જે છે કેટલી બધી રિસ્ટ્રિક્શન પડતા હોય છે અને એવે સમયે જ્યારે આ કોલેજીસ અને સ્કૂલની ફીસ એઝ ઇટ ઇઝ રાખવામાં આવે. હું એમ નથી કહેતી કે તમે બિલકુલ જ ફીસ લેવાની બંધ કરી દો, પણ તમે એઝ ઇટ ઇઝ ફીની જ્યારે માંગણી કરો છો ત્યારે 100% જે છે એક ફેમિલી ઉપર જે છે એની અસર જે છે જોવા મળે છે. બીજો મુદ્દો હું હંમેશા કહેતી હોઉં છું કે કોઈ પણ એક સામાજિક ઇસ્યુ હોય તો એના બધા એસ્પેક્ટથી આપણે બધા જે છે વિચારીશું. બીજો મુદ્દો કે હું એમ નથી કહેતી કે બિલકુલ જ ફી બંધ કરી દો, કારણ કે બીઈંગ અ ટીચર મને પણ ખબર છે કે એક દિવસ પણ એજ્યુકેશન જે છે સ્કૂલ તરફથી કે કોલેજ તરફથી બંધ નથી રહ્યું. આટલી મહામારીની વચ્ચે શિક્ષકો પોતાના ઘરમાં પણ જે છે કામ કરતા કરતા, ઘણી વખત હું મારા બાળકના ટીચરને પણ જોતી હોઉં છું કે એ લોકો ઘરેથી લેક્ચર લેતા હોય છે જ્યારે સ્કૂલો અને જે છે કોલેજીસ શરૂ નથી થઈ. બીઈંગ અ ટીચર અમે લોકો પણ ઓનલાઈન લેક્ચર્સ લેતા હોઈએ છીએ, એટલે શિક્ષણ જે છે કન્ટિન્યુઅસ ચાલુ રહ્યું છે. ઓનલાઈન એજ્યુકેશનની સામે બીંગ અ ટીચર અથવા બીંગ અ વાલી મને કોઈ ઓપોઝ નથી, કારણ કે એક જ ઓપ્શન છે આપણી પાસે કે જ્યારે કોવિડમાંથી પસાર થઈ રહ્યા છે ત્યારે. અને બીજી વસ્તુ કે સંસ્થાને પણ જે છે શિક્ષકોની ફીસ ચૂકવવાની હોય છે, પણ એની સામે ઘણા બધા કટ ઓફ સંસ્થા માટે છે કે જે એક્સ્ટ્રા કરિક્યુલર એક્ટિવિટીઝ તમારું બાળક જે છે સ્કૂલ અને કોલેજમાં ભોગવી રહ્યું હતું એ બધી એક્ટિવિટીઝ બંધ થઈ ગઈ છે, તો એના ખર્ચાઓ જે છે સ્કૂલ અને કોલેજીસને જે છે એફોર્ડ નથી કરવા પડતા. તો આવા મુદ્દાને ધ્યાનમાં રાખીને મારી એક નમ્ર વિનંતી છે કે એવું ડિસિઝન લેવામાં આવે કે જેમાં વાલી જે છે એને થોડી ઘણી રાહત મળે. સાચી વાત, આપણે નથી કહેતા કે ચલો તમારે ફીસ બિલકુલ જ નથી આપવાની, પણ કદાચ જે છે ફીઝનું જે મૂલ્ય જે છે એમાં થોડું રિડક્શન કરવામાં આવે. શિક્ષણની આ જે અવિરત પ્રથા છે અને પરંપરા છે એ આ પ્રક્રિયા આગળ વધતી પણ રહે, વાલીઓને રાહત પણ મળે, એટલે એવો કોઈ વચગાળાનો રસ્તો આપણે કાઢવાની જરૂર છે. ડોક્ટર વાચીની આપણી સાથે જોડાઈ ચૂક્યા છે રાજકોટથી, યશપાલસિંહ ચુડાસમા શાળા સંચાલક છે. યશપાલજી સ્વાગત આપણું મંતવ્ય ન્યૂઝના સ્ટુડિયોમાં. યશપાલજી આ જ વસ્તુ હું આપને પણ પૂછવા માંગીશ કે આપ તો શાળા સંચાલક છો, શાળા સંચાલકો દ્વારા અત્યારે ઘણા એવા વાલીઓ છે, ઘણી એવી શાળાના સંચાલકો છે કે જેઓ વાલીઓની સાથે હવે ફી ભરવા માટે દબાણ કરવામાં આવી રહ્યું છે, પરંતુ અત્યારે આપણે કોરોનાની મહામારીને શા માટે નજરઅંદાજ કરી શકીએ? જે લોકો આર્થિક રીતે પગભર છે એવા વાલીઓ તમે પહેલો મેસેજ કરો કે ન કરો એ લોકો ફી ભરી દેશે, પરંતુ જે લોકો નથી ભરી શકતા એ લોકો ઉપર પણ સતત દબાણ કરવામાં આવતું હોય છે. મેમ, મારું એવું મંતવ્ય છે કે અત્યારે જે આ ફીસ બાબતે જે પ્રતિક્રિયા ચાલી રહી છે કે વાલીઓ ઉપર દબાણ કરવામાં આવી રહ્યું છે, ખરેખર જે વાલીઓને આ પ્રોબ્લેમ છે જે નથી ભરી શકતા એવા 15-20% જ વાલીઓ છે જેને આ પ્રોબ્લેમ છે, બરાબર. પણ એવા વાલીઓ આજ સુધી સ્કૂલ પર આવી અને પોતાની રજૂઆત કરેલ નથી મેમ, કારણ કે દરેક સેન્ટ્રલ ગવર્નમેન્ટના કર્મચારીઓ છે, રાજ્ય સરકારના કર્મચારીઓ છે કે આર્થિક સંપન્ન લોકો છે, એ લોકો ઓલરેડી ફી ભરી ચૂક્યા છે. આ જે પ્રોબ્લેમ આવી રહ્યો છે એ 15-20% જેને આ કોવિડ મહામારીની અંદર પોતાનો ધંધો ચેન્જ કરવો પડ્યો છે અથવા પોતાનો ધંધો બંધ થયેલ છે, તો એને જે આ પ્રોબ્લેમ છે એને સ્કૂલ અને વાલીઓ આ બે એકબીજાના સિક્કાની બે બાજુઓ છે અને દરેક સ્કૂલો બાળકનું ભવિષ્ય જોઈને જ નિર્ણય લેતા હોય છે, એ કોઈ ફી ઉપર નિર્ભર નથી હોતા કે એની અંદર કે જે બાળકનું ભવિષ્ય સ્કૂલ બગાડે એવું ઈચ્છતા પણ નથી. પણ વાલીઓએ પોતાને પ્રોબ્લેમ હોય તો એ લેખિતમાં રજૂઆત સ્કૂલને કરવી જોઈએ, અને સ્કૂલ ન ગ્રાહ્ય રાખે અને એનો પ્રોબ્લેમ થતો હોય તો એના ઉપર આગળની કાર્યવાહી કરવી જોઈએ. પણ જ્યારે વાલીઓ આવી કોઈ રજૂઆત જ નથી કરતા અને સ્કૂલ ઉપર જ સંપૂર્ણ દોષ દેવામાં આવે છે. પણ યશપાલજી આપણે આપણે ગત વર્ષમાં પણ દબાણ કરવામાં આવે છે જે નોટિસ મોકલા. યશપાલજી આપણે ગત વર્ષે પણ જોયું છે કે જ્યારે વાલીઓ પોતાની રજૂઆત કરવા માટે શાળા સુધી પહોંચે છે તો એ લોકોના પ્રકાંગણમાં જે લોકોને રોકી દેવામાં આવે છે અને એ લોકો સામે ઉલટાના કેસ કરવામાં આવે છે, કાં તો એ લોકોની સામે ઉલટાનો વિવાદ કરવામાં આવતો હોય છે, આવી શાળાના કિસ્સા પણ આપણે જોયેલા છે. ના મેમ, સાચી વાત છે. પણ દરેક વાલીઓને લેખિતમાં રજૂઆત કરવાને મૌખિક રજૂઆત પણ કરી શકે, પણ મેમ જે છે એ લેખિત રજૂઆતનું મૂળ સાચું છે કે તમે લેખિતમાં રજૂઆત કરી હોય અને પુરાવો હોઈ શકે અમે લેખિતમાં આપેલું છે આપ એક વાલી તરીકે કે ભાઈ મારી આર્થિક સ્થિતિમાં હું અત્યારે જે છે એ પસાર થઈ રહ્યો છું એ ગંભીર છે અને આગામી સમયની અંદર મારી વ્યવસ્થા થશે તો હું એ મુજબ ફી ભરવા આપને તૈયાર છું.
ડોક્ટર વાચીની આપ શું કહેશો કે આ જે હપ્તા પદ્ધતિ છે, કારણ કે ગત વર્ષમાં આપણે એવું થયું હતું કે ફર્સ્ટ ટર્મની ફીસ તો ભરાઈ ગઈ હતી, કારણ કે માર્ચ અને એપ્રિલ પછી આપણે કેસ આવવાનો શરૂઆત થઈ ગયા હતા, એટલે ફર્સ્ટ ટર્મની ફીસ તો ભરાઈ ગઈ હતી. સેકન્ડ ટર્મ દિવાળી પછીની જે હતી એ વખતે પણ ઘણા પ્રોબ્લેમ થઈ ગયા હતા, અને આપણે જોયું છે ન માત્ર અમદાવાદ પરંતુ સમગ્ર રાજ્યભરમાંથી ઘણી એવી શાળા સામે આવી છે કે વાલીઓ જ્યારે ફી ઉઘરાવણી માટે, જે પઠાણી ઉઘરાણી શબ્દ પણ આવી રહ્યો છે કે ફટાણી ઉઘરાણી કરતા હતા, ત્યારે પોતે પણ ત્યાં ચર્ચા કરવા માટે જાય છે, રજૂઆત કરવા જાય છે, વાલીઓની રજૂઆત તો સાંભળવા નથી આવતી. તો હપ્તા પદ્ધતિ કયા પ્રકારની હોવી જોઈએ? જાગૃતિ, આમાં કેવું છે કે તમે કહ્યું એ પ્રમાણે કે પહેલા પણ આપણે આ ચર્ચા કરી હતી 2020માં, તો મારો પ્રશ્ન એક બીજો પણ ઉઠે છે કે સેમ પ્રોબ્લેમ ફરીથી રિપીટ થાય જ કેમ? એ વખતે જ આપણે એક પ્રકારનો કાયદો સરકારે કેમ ન બનાવ્યો કે જેથી ફરી વખત જે છે જ્યારે પણ ફીસ લેવાની આવે ત્યારે આ પ્રકારનો મુદ્દો જ ના ઉઠે? એ વખતે જ ડિસિઝન લેવાનું હતું કે કઈ રીતની રાહત આપી, કેટલા હપ્તામાં જે છે વાલી પોતાની જે છે ફીસ ચૂકવી શકે. અને બીજી વસ્તુ જે આપણી સાથે જે બીજા પેનલમાં જોડાયા છે એમણે કહ્યું એ પ્રમાણે કે ભાઈ લેખિતમાં તમારે જે છે તમારે રજૂઆત કરવી પડે. હવે આ નિયમો કઈ રીતે આપણે બધા વાલી સુધી પહોંચાડવા? આજે આપણે શો કર્યો એટલે આપણને ખબર પડી કે ભાઈ મૌખિક રીતે તમારે તમારી ફરિયાદ નહીં નોંધવાની, નીતર તમને ગણકારવામાં નહીં આવે લેખિત રીતે. પણ તો આવો કોઈક રૂલ તમે બનાવો, દરેક વાલીને તમે ઇન્ફોર્મ કરો કે ભાઈ જે લોકોને, જેમ કે કહ્યું એ પ્રમાણે કે 20-25% લોકોને જે છે આની સામે વાંધો છે, તો એવા લોકોએ શું કરવું એના માટેની કોઈ માહિતી આપણી પાસે છે? સરકારે જે પ્રકારનો નિર્ણય લે કે આવા પેરેન્ટ્સ જે છે લેખિતમાં પોતાની ફરમાઈ જે અપીલ જે છે આપી શકે, અને પછી જે છે સ્કૂલ મેમ વચ્ચે હું એક કહેવા માંગીશ કે દરેક બાળકને સ્કૂલમાંથી કોઈ પણ રજા પણ જોતી હોય છે તો એની પણ લેખિત અરજી આપવી પડે છે. સાહેબ આમાં કેવું છે કે આપણી સામે, સાહેબ આપણી સામે એવા પણ કિસ્સાઓ છે, ના આઈ એગ્રી કે દરેક પેરેન્ટ્સ ને ખબર જ હોય છે કે લેખિતમાં જે છે તમારે તમારી કમ્પ્લેન રજૂ કરે, તો પછી આપણી સામે એવા પણ કિસ્સાઓ છે પ્રોટેસ્ટના કિસ્સાઓ, અને એવું નથી કે એકલા અમદાવાદમાંથી, આઈ થિંક રાજકોટ અને બીજા સિટીઝમાંથી પણ સેમ કિસ્સાઓ છે. કિસ્સાઓ ક્યારે બન્યા કે જ્યારે વાલીઓની રજૂઆત કરવા છતાં પણ એમની રજૂઆત જે છે એને અવગણના કરવામાં આવી, તો એવા કિસ્સાઓ બન્યા. ધેટ મીન્સ કે એવો એવિડન્સ છે કે જો બીજી વસ્તુ આપણે બિલકુલ મ્યુચ્યુઅલ બેઝ ઉપર આજે આપણે ડિબેટ કરીશું કે દરેક સ્કૂલ આવી નથી. જ્યારે પણ આપણે કોઈ પણ પ્રોફેશન કે કોઈ પણ વસ્તુને ટાર્ગેટ કરીએ, સપોઝ કે મેડિકલ પ્રોફેશન ને મારા પ્રત, તો દરેક ડોક્ટર એ નથી, એ રીતે દરેક સ્કૂલ એવી નથી, પણ જે સ્કૂલમાં હું એ જ કહું છું કે આ સુકા વાહે લીલું પણ બળે છે, દરેક સ્કૂલમાં પ્રોબ્લેમ નથી હોતો. એફઆરસી મુજબ, રેગ્યુલેશન એક્ટ મુજબ જે ફી નક્કી થઈ છે એ દરેક વાલીને કમ્પલસરી આપવી જ પડશે, કોઈ પણ એક્સક્યુઝિસ નહીં આવે એવા પણ કિસ્સાઓ મારી ધ્યાનમાં છે. એટલે આપણે એ કિસ્સાઓ જે છે સ્કૂલો છે, આ પણ મેમ વાલીએ વાત સાચી છે મેમ, જે સ્કૂલો જે આ ધમકી ભર્યા પત્રો આપે છે એ એક યોગ્ય નથી મેમ. ખરેખર કોઈ પણ વાલીને આપણે પણ દરેક સ્કૂલોને ખબર જ હોય છે કે ભાઈ કયા વાલી પોતાની ફીસ નથી ભરી શકે, એની સ્થિતિ નથી સારી, દરેક સ્કૂલને પણ ખબર હોય છે. અને આવા સમયે સ્કૂલોએ પણ પોતાની ફરજ સમજી આવા વાલીઓને બોલાવી અને એમને પણ સમજાવી અને એમને ઇન્સ્ટોલમેન્ટ કરી આપવું જોઈએ કે આગામી સમયની અંદર ધારો કે એમની પરિસ્થિતિ નથી તો એને આગામી 4 મહિનાની અંદર, 6 મહિનાની અંદર કે પોતાની ઇન્સ્ટોલમેન્ટ કરી અને પોતાની ફીસ ભરી શકે. એટલે એવો વચ્ચેનો રસ્તો કાઢવો જરૂરી છે. 100% છે, એ વાત સાચી છે મેમ. દરેક અને ડોક્ટર વાચી કહેતા તો એ પણ થઈ રહ્યું છે, સરકારે પણ સરકારે જે કેવો એક્ઝેક્ટલી આ ક્લેશિસ જ ના આવર છે, પણ ફી માં માફી મળશે પણ મેમ નથી માફી. આ વખતે ગવર્નમેન્ટે પણ ગયા વર્ષે જે માફી આપેલી, આ વર્ષે ગવર્નમેન્ટ પણ માફી આપવાની નથી. એટલે ગવર્નમેન્ટ પણ એવું કેવું જોઈએ કે ના ખરેખર દરેક વાલીએ પોતાની ફરજ સમજી અને ફી ભરવી જોઈએ. જેને પ્રોબ્લેમ છે, જે વાલીઓને જેની આર્થિક સ્થિતિ નથી સારી, એને સ્કૂલની અંદર લેખિતની અંદર આપવું જોઈએ કે ભાઈ ખરેખર મારી સ્થિતિ આ છે. બરાબર. બાકી દરેક વાલી એવા હોય છે કે મેં પોતાના, યશપાલજી આપ કહી તો રહ્યા છો કે દુકાનનો ખર્ચો કે થાકીનો ખર્ચો છે કે, યશપાલજી આપ કહી તો રહ્યા છો કે જે લોકો આર્થિક સંકળામણનો સામનો કરી રહ્યા છે એવા તમામે તમામ વાલીઓએ શાળામાં લેખિતમાં રજૂઆત કરવી પડે, પરંતુ એની શું બાહેંધરી આપણે આપી શકીશું કે શાળામાં લેખિત રજૂઆત પછી પણ શાળા દ્વારા આવું ફરમાન નોંધાવવા નહીં આવે કે ભાઈ આવતીકાલથી તમારા બાળકને અમે ઓનલાઈન શિક્ષણમાં બેસવા દેવા નહીં અને એને ક્લાસમાંથી હકાલપટ્ટી કરી નાખીશું? કારણ કે આવા કિસ્સા અત્યારે શૈક્ષણિક સત્રની શરૂઆત થઈ રહી છે ને આપણે કરી રહ્યા છે, ભૂતકાળમાં આવા કિસ્સા બનેલા છે, કેટલાય વાલીઓની ફરિયાદ આવી મળેલી છે, મંતવ્ય ન્યૂઝ દ્વારા આવી વેદના પણ લોકો સમક્ષ રજૂ કરવામાં આવી પણ છે.
મેમ અત્યાર સુધી આ તો કોવિડનો સમય એવો કોવિડનો સમય નહોતો ત્યારે પણ આર્થિક સ્થિતિ ઘણી વાલીઓની નબળી હતી એવાના બાળકોને દરેક સ્કૂલોએ ભણાવેલી જ છે કઈ સ્કૂલોએ એવું છે કે જેની અંદર કોવિડનો સમય છે એ વાત સાચી છે મેં મત્યની એ પહેલા પણ દરેક દરેક વાલી જે સ્કૂલની અંદર જેટલા સ્ટુડન્ટ દરેક સદ્ધર નથી હોતા દરેકની સ્થિતિ નથી સારી હોતી અંદર 5% થી 10% વિદ્યાર્થીઓ હોય છે જેની આર્થિક સ્થિતિ સારી નથી હોતી અને સ્કૂલે ભણાવેલા છે એની એને વાલીઓને એને સપોર્ટ કરેલો છે અને વાલીઓ પણ સ્કૂલોને સપોર્ટ કરેલો જ છે મેં વિચાર કરી રહ્યા છે કે એફઆરસી છે શું બરાબર છે હવે એટલે એફઆરસી ના જે ધારા ધોરણો છે એ અનુસંધાનમાં ફી લેવી એવું એક નિયમ છે પરંતુ તેના મુદ્દે પણ ફી લેવાતી નથી અને વધારો ઝીંકાતો જ હોય છે હવે એક બાજુ એવી પણ વસ્તુ થઈ રહી છે કે આર્થિક તંગદિલીમાં વાલીઓને હવે ફી પરવડે તેમ નથી અને તેની સામે શાળા સંચાલકો અને શાળા તરફથી આ ફીની પઠાણી ઉઘરાણી અને મેસેજ આપવા તેની સામે બીજી વસ્તુ એ પણ છે ડોક્ટર વાચીની કે સરકારી શાળા અત્યારે આપણને જોવા નથી મળતી જો આવા સંજોગોમાં સરકારી શાળામાં આપણે પ્રોત્સાહન પૂરું પાડવામાં આવ્યું હોત અને શિક્ષકોની ભરતી કરવામાં આવી હોત તો કદાચ આપણને આ સવાલ નડતો ન હોત આજની સ્થિતિમાં ચોક્કસ ચોક્કસ ગઈ વખતની ડિબેટમાં પણ આ મુદ્દો ઉઠ્યો હતો કે જો પ્રાઇવેટ સ્કૂલમાં અમુક પ્રાઇવેટ સ્કૂલમાં જો આ પ્રકારનું વલણ થતું હોય તો સરકારી સ્કૂલો તરફ જે છે વાલીઓને જે છે એના માટે મોટિવેટ કરવા પણ હવે જે વાલી જેમનું બાળક પ્રાઇવેટ સ્કૂલમાં ભણેલું છે હવે એમના એક્સપેક્ટેશન પ્રમાણે સરકારી સ્કૂલ એટલી ડેવલપ થયેલી હોય તો એ વાલી જે છે પોતાના બાળકને એ પ્રાઇવેટ સ્કૂલમાંથી લઈ અને સરકારી સ્કૂલમાં મૂકવા તૈયાર થાય હવે એના માટે સરકારે સરકારી સ્કૂલો જે છે એને ફૂલી ડેવલપ એટલીસ્ટ બેઝિક જે છે એમ સરકારી સ્કૂલો ડેવલપ થયેલી છે ના સાહેબ જુઓ આપણે રેશિયો આઈ એગ્રી સરકારી સ્કૂલો આપે છે હા હું સમજુ છું કે સરકારી સ્કૂલોમાં પણ જે ફૂલ છતાં વાલીઓ પોતાના બાળક સેલ્ફ ફાઇનાન્સ સ્કૂલમાં ભણાવવા ઈચ્છે છે કોઈ પણ સાહેબ કઈક તો સેલ્ફ ફાઇનાન્સ સ્કૂલ કોઈ વાલીની ઘરે જઈને નથી કે તો અમારી સ્કૂલમાં કઈક ડિફરન્સ હશે ત્યારે જ છે પણ સારી સુવિધાઓ આપે છે મેમ હું સમજી ગઈ આ મુદ્દો ઘણી વખત ચર્ચા આવે છે જેવી કઈક ડિફરન્સ વાલીઓ ઈચ્છે છે કે સારામાં સારું શિક્ષણ હવે એ તો બટ ઓબ્વિયસ છે મને મારા બાળકને સરકારી સ્કૂલ સારામાં સારું નહીં સાહેબ બેઝિક ફેસિલિટી પ્રાઇવેટ સ્કૂલમાં જ ભણાવવા છે સારી સુવિધા જોતી છે એક ક્લાસ ની અંદર સવાલ એ છે કે હવે કોવિડ ના સમયમાં તો એક્સ્ટ્રા સુવિધાઓ મળતી નથી સાચી વાત છે ફીનો મુદ્દો આપણે એટલા માટે ઉઠાયો છે કે જે એક્સ્ટ્રા કરિક્યુલર એક્ટિવિટીઝ અને ફેસિલિટીઝ જે પ્રાઇવેટ સ્કૂલમાં મળતી હતી જેના પર્સપેક્ટિવથી વાલીએ પોતાનું બાળક જે છે પ્રાઇવેટ સ્કૂલમાં મૂક્યું હતું હવે છેલ્લા 1.5 થી 1.5 વર્ષમાં એક્સ્ટ્રા કરિક્યુલર એક્ટિવિટીઝ કે જે ફેસિલિટીઝ હતી એ તો મળતી નથી એટલે વાલીનો મુદ્દો એ જ છે કે ફીસ એટલી ન લો ઓછી લો ધ્યાનમાં રાખીને કારણ કે અહીંયા ફક્ત એજ્યુકેશનની ફી તમે લો નો ડાઉટ વાંધો નથી તમે જે બુક્સ પ્રોવાઈડ કરો છો સ્કૂલમાંથી એના તમે પૈસા લો એનો વાંધો નથી પણ તમે જ્યારે એઝ ઇટ ઇઝ ફી રાખો ત્યારે વાલીના મગજમાં એ જ પ્રશ્ન થાય કે મારું બાળક સ્કૂલે જતું હોય અને જે ફેસિલિટીઝ અને એક્સ્ટ્રા કરિક્યુલર જે ખર્ચો હતો એ તો હવે બંધ થઈ ગયો છે સ્કૂલ કોલેજને માત્ર જે છે શિક્ષકોની સેલરી કે એ લોકો જ્યાં બેસીને ભણાવે છે કદાચ ક્લાસરૂમનું જે ઇલેક્ટ્રિસિટીનું બિલ હશે રાઈટ તો એ જ ખર્ચા છે તો વાલીઓનો મુદ્દો અહીંયા આવીને ઝટકે છે કે ફેસિલિટી હવે નથી મળતી તો અમારી ફીઝનું જે લેવલ છે એ પણ પહેલા કરતા થોડું ઓછું હોય અને મેં અને તમે કહ્યું એ પ્રમાણે કે જે 20 થી 25% વાલીઓનો જે આ પ્રશ્ન છે એને મ્યુચ્યુઅલ અન્ડરસ્ટેન્ડિંગ થી સોલ્વ કરવા ક્યાં લેવાય છે મેમ એજ્યુકેશનલ ફી ની મંજૂરી છે હા પણ છતાંય જાગૃતિ કહ્યું એ પ્રમાણે કે એફઆરસી માં લખેલું છે છતાં પણ એ જે નિયમો જે છે પાળવામાં આવતા નથી યશપાલસિંહજી તમે ગયા વર્ષની જો તમે 2020 ની વાત કરીએ ને આપણે તો દિવાળી પછી સુરતની એવી ઘણી સ્કૂલ છે ગુજરાતની એવી ઘણી સ્કૂલ છે કે જે લોકો એફઆરસી ના નિયમોને નેવે મૂકીને વાલીઓ પાસે ફીની પઠાણી ઉઘરાણી કરી ચૂક્યા છે સરકારે દખલગીરી કરવી પડી છે વાલી મંડળે સરકાર સુધી બેઠકો કરવી પડી છે ત્યાંના ડીઓ અને ત્યાંના ડીઓ અને ગુજરાત સરકારે મેમ એની અંદર પગલા લેવા જોઈએ બરોબર છે કારણ કે આમાં ઘણી એવી સ્કૂલો છે જે ખરેખર શિક્ષણ એફઆરસી મુજબની જ ફી લે છે વાલીઓને સહાય પણ કરે છે છતાં પણ મોટી મોટી સ્કૂલો આવી છે અને નાની સ્કૂલોને પણ આ ભોગવવું પડે છે સાચી વાત છે એટલા માટે જ એક તટસ્થ રૂલ કે તટસ્થ નિયમ હોવો જરૂરી છે હા એટલા માટે જ એક ક્લેરિટી હોવી જરૂરી છે કોમ્યુનિકેશન ગેપ છે
યશપાલજી, ચલો આપ તો શાળા સંચાલક છો, રાજકોટમાં આપ શાળા સંચાલક છો, હવે જો તમારી શાળામાં આવો કોઈ કિસ્સો આવે છે, તમારી શાળામાં 15-20% વાલી મંડળ એવું છે કે જે લોકો આ ફી, તમે જે ફી માંગી રાખી છે એ ફી ચૂકવવા માટે કેપેબલ નથી, કોરોનાની આ આર્થિક તંગીની અંદર તેઓની કમર તૂટી ગઈ છે, આપના દ્વારા એવા વાલીઓને કયા પ્રકારની સહાય કરવામાં આવશે? મેમ, અમારા સ્કૂલની અંદર જે વાલીઓને બોલાવી અમે દરેક વાલીઓને અને કીધેલું છે, જે ફી નથી ભરી શકતા એમને લેખિતમાં રજૂઆત કરી શકે. અત્યાર સુધી અમે કોઈ કદાચ વાલી નથી આવ્યું, તેવા કોઈ વાલી એવી નથી. અમે સૂચના આપી કે તમારા બાળકનું અમે રિઝલ્ટ નહીં આપીએ કે આગલા વર્ષમાં પ્રમોશન નહીં આપીએ. કોઈ વાલી અમને વર્ષ દરમિયાન કદાચ નથી મળવા આવ્યા, છતાં એમનું અમે અટકાવી નથી રાખ્યું. દરેકને ફાઇનલ ઇયરની અને પછી જે છે આગળ તમારું જે છે પ્રોગ્રેસ અટકાવી દે, એટલે છે ને યશવાલભાઈ, કેવું છે કે જે અમુક સ્કૂલ અને કોલેજીસમાં આવું થાય છે અત્યારે આપણો એ ચર્ચાનો મુદ્દો છે ને, તમારી સ્કૂલમાં તમે કઈ રીતના પગલા લઈ શકો છો? હું એક્ઝેક્ટલી યશપાલજી હું તમને આજ પૂછવા માંગી રહી છું, આ જે લોકોએ ફરિયાદ કરેલી, આ જે લોકો ફરિયાદ કરેલી છે એનો બેકગ્રાઉન્ડ ચેક કરવામાં આવે. મેમ, ખરેખર આ જે વાલીઓ ફરિયાદ કરી રહ્યા છે અને બઠાણી ઉગ્યા એનું બેકગ્રાઉન્ડ ચેક કરવામાં આવે. ખરેખર વાલી નથી ભરી શકતા અને આ ફરિયાદ કરે છે કે વાલી ભરી શકે છે ને ફરિયાદ કરે છે, એટલે આપના શાળામાં આ વાલીઓ બેકગ્રાઉન્ડ ચેક કરવામાં આવે જેને ફરિયાદ કરેલી છે. તમે એટલે આપની શાળામાં જો આવા કોઈ વાલી આવશે લેખિત રજૂઆત માટે તો આપ શું કરશો? હું એમ પૂછી રહી છું આપને કે આપના દ્વારા કયા પ્રકારની મદદ, સહાય, રાહત આવા વાલીઓને આપવામાં આવશે? મેમ, દરેક સ્કૂલ આવી છે ને, મારી સ્કૂલમાં પણ હું ઈચ્છું છું મારા સ્કૂલમાં ભણતા દરેક બાળકનું વર્ષ ખરાબ ન થાય, એના વાલીની આર્થિક સ્થિતિ સારી ન હોય, મને લેખિતમાં રજૂઆત આપશે તો પ્રોબ્લેમ થતા હોય છે, આવા વાલીઓ કદાચ આ પ્રકારની એ લોકોની વિધા હોય છે, આપણે એવા બાળકોને આપણે ફી માફી ન કરી શકીએ? હવે જાગૃતિ, કેવું છે કે ફૂલ્લી જો ફી માફ કરવાની આપણે વાત કરીએ ને તો જે લોકો એફોર્ડ કરી શકશે ને એ લોકો બી પછી એમ કહેશે કે અમને જે ફીસ છે એમાં પણ તમે ઘટાડો કરો, જો આમની સંપૂર્ણ માફ કરી શકો આપણે એક એ લોકોનો આખો અલગ જ ક્લાસ શરૂ કરી નાખીએ તો ઓનલાઈન શિક્ષણમાં કેવું હોય છે, હવે તો તમે લોકો 150-150 લોકોને ભણાવો છો, 150 વિદ્યાર્થી તમે એક ઓનલાઈન ક્લાસમાં તમે બેસાડો છો, ફી તમે લો છો બધાની બરાબર, તમે 150 વિદ્યાર્થી ઉપર ધ્યાન આપો છો ઓનલાઈન શિક્ષણમાં નથી આપતા, તો તમે બે ક્લાસ બનાવો છો એની જગ્યાએ તમે 3 ક્લાસ બનાવીને તમે એવા વિદ્યાર્થીઓને ડિવાઈડ ન કરી શકો? ડિવાઈડ થઈ શકે જાગૃતિ, પણ આજે 15-20% વાલીઓનું જે ગ્રુપ છે જે લોકોને પ્રોબ્લેમ છે એ લોકો સાથે કોમ્યુનિકેશન કરીને જે છે રસ્તો કાઢવો એ સૌથી બેસ્ટ વે રહેશે. બરાબર, હા યશપાલજી. મેં મૂવી કેવા માંગુ છું કે જે 20% વાલીઓ છે ઓનલાઈન પોતાના બાળકને શિક્ષણ અપાવવા માટે એને 10-15 હજાર નો મોબાઈલ લેવો પડે છે, તે એફોર્ડ કરી શકે છે. સ્કૂલની ફીસ 10-15 હજાર જ હોય છે. સાહેબ, મોબાઈલ તો કરશે વાલી જશે ક્યાં? મોબાઈલ દરેક વ્યક્તિ દીઠ છે. 500 લીધેલી છે. પણ યશપાલજી, તમે હવે મોબાઈલની વાત કરી રહ્યા છો તો બાળક ભણશે કેવી રીતે? ના, એવું નહીં, એ મોબાઈલ નો ખર્ચો વાલીને નથી પોસાતો એ મુદ્દો નથી અહીંયા, કારણ કે મોબાઈલ તો ઘર ઘરમાં વ્યક્તિ દીઠ છે. હવે આઈ એગ્રી કે રૂરલ એરિયાઝમાં કે અમુક જે પેરિફરલ વિસ્તારો છે ત્યાં કદાચ એ લોકોને ગેજેટ જે છે વસાવવા મુશ્કેલ છે, બાકી મોબાઈલમાં કનેક્શન લઈને ભણવું એ તો ઇશ્યુ નથી. એટલું તો હવે એ એફોર્ડેબિલિટીના ક્રાઇટેરિયામાં જ આઈ થિંક નથી આવતું. મુદ્દો એ છે કે ફીસ જે એઝ ઇટ ઇઝ લેવાય છે એ ન લેવાય, અને જે વાલીઓને આના માટે જે છે થોડી ઘણી તકલીફ પડે છે એ લોકો સાથે બેસીને એ કોમ્યુનિકેશન જે છે કરવાની જરૂર છે કે કઈ રીતે એમને હપ્તાથી હળવાશ આપી શકાય. યશપાલજી, શું કહેશો આપ? મેમ, હું એમ જ કહું છું કે દરેક વાલીઓએ જેને ખરેખર એની પરિસ્થિતિ નથી સારી એને ખરેખર સ્કૂલની અંદર જઈ અને લેખિતમાં આપવું પડે કે મારો બાળક આ સ્ટાન્ડર્ડની અંદર ભણે છે, હું છેલ્લા આટલા સમયથી આ ધંધો કરી છું અને આ ધંધો મારે બંધ છે, અથવા મેં આ ધંધાની જગ્યાએ બીજો ધંધો કરેલો છે અને હું એમાં મારી ઇન્કમ છે નહીં, હું ભાડાના મકાનમાં રહું છું, મારી આ પોઝિશન છે, મારા 4 બાળકોને આ છે, તો દરેક પોતાની પોઝિશન જ્યારે એટલે યશપાલજી આપ એવું કહેવા માંગી રહ્યા છો કે જે વાલી પહેલા ફી ભરો તો જ અમે
એટલે કે જે વાલીઓ આ ફી ભરવા માટે કેપેબલ નથી કોરોનાની મહામારીમાં તેઓ આર્થિક રીતે તૂટી ગયા છે તેવા વાલીઓએ શાળામાં જવું જોઈએ લેખિતમાં શાળા સંચાલકોને પોતાના કારણો જણાવીને પોતાની વેદના ઠાલવવી જોઈએ અને ત્યારબાદ શાળા સંચાલકોની પણ જવાબદારી બની જતી હોય છે કે તે આ લેખિત રજૂઆતને ધ્યાનમાં રાખીને એવા વાલીઓને એવા બાળકોને સહાય કરે કારણ કે ખૂબ જ મહત્વનું આ વર્ષ આગળ વધી રહ્યું છે 2021નું વર્ષ પણ 2020નું ગયું 2021 પણ આગળ વધી રહ્યું છે બીજી ઘાતક લહેર ખૂબ જ ઘાતક નીવડી છે અને આવા સમય સંજોગોમાં હવે વધુ એક વખત શૈક્ષણિક સત્રની શરૂઆતની સાથે જ આ ફીનો જે ફૂંફાળો છે એ વધુ એક વખત વાલીઓને ઝેર અકાવતો કરવા માટે મજબૂર કરી રહ્યો છે કારણ કે અમુક શાળાઓના આવા કિસ્સા આવવાની શરૂઆત થઈ ચૂકી છે મંતવ્ય ન્યૂઝ દ્વારા પણ આવા કિસ્સા પ્રકાશિતમાં કરવામાં આવી રહ્યા છે યશપાલ સિંહજી ડોક્ટર વાચીની આપ બંને આ વાર્તાલાપમાં સંવાદમાં જોડાયા આપનો ખૂબ ખૂબ આભાર તો જે પ્રકારે અહીં મહાનુભાવે ચર્ચામાં ભાગ લીધો અને કહ્યું કે એક વચગાળાનો રસ્તો કાઢવો ખૂબ જ જરૂરી છે પરંતુ આ વચગાળાનો રસ્તો કાઢવા છતાં પણ જો પ્રશ્ન ઠેરનો ઠેર રહેશે તો કારણ કે ગયા વર્ષના પ્રશ્નોને આપણે ભૂલ્યા નથી કે જ્યાં વાલીઓ એફઆરસી પ્રમાણે ફી ભર્યા બાદ પણ તેઓની પાસે ફીની પઠાણી ઉઘરાણી કરવામાં આવતી હોય છે વાલી જ્યારે શાળા સુધી પહોંચે છે પોતાની રજૂઆત કરવા માટે અને તેઓને ધક્કા મૂકી કરીને તેઓની સામે ઉલટા આરોપ કરવામાં આવતા હોય છે આવા કિસ્સા પણ મંતવ્ય ન્યૂઝ દ્વારા પ્રકાશિત કરવામાં આવતા હોય છે ખૂબ જ મહત્વનું બનશે આ શૈક્ષણિક વર્ષ કે જ્યાં હવે આ ફીનો જે ફૂંફાળો વધુ એક વખત ફેણ મારવા માટે ઉભો થયો છે આ ક્યારે શમશે અને ક્યારે ખરા અર્થમાં વાલીઓને રાહત મળશે અને વિદ્યાર્થીઓને એજ્યુકેશનની આ જે પ્રક્રિયા છે અવિરત એને આ પ્રવાહમાં વેગ મળતો રહેશે તો સીધો સંવાદ અંતર્ગત હાલ બસ આટલું જ વધુ સમાચાર માટે આપ જતા રહો મંતવ્ય ન્યૂઝ અને આપ લોગ ઇન પણ કરી શકો છો www.mantavyanews.com પર નમસ્કાર.